જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે સત્સંગમાં શ્રી મહાપ્રભુજી રચિત ષોડશ ગ્રંથમાંનો બીજો ગ્રંથ બાલબોધ ગ્રંથ. તો બાલબોધ ગ્રંથ અત્યારે આપણે બધા શીખી રહ્યા છીએ, સમજાવવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. આજે બાલબોધ ગ્રંથનો 8મો અને 9મો શ્લોક આપણે જોઈએ. તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે 8મા શ્લોકમાં કે સાંખ્ય શાસ્ત્રનો ત્યાગ દ્વારા સ્વતઃ મોક્ષનો આ સિદ્ધાંત પુરાણોમાં પ્રસિદ્ધ છે. તો તમને એ થાય કે અચાનક ક્યાંથી આ વાત ચાલુ થઈ ગઈ, તો એના માટે તમારે આગલો શ્લોક 7મો છે એ સાંભળવો પડે વૈષ્ણવ. તો શ્રી ભાગવતજીના 3જા સ્કંદમાં શ્રી કપિલ દેવજી અને માતા દેવહૂતિજીના પ્રસંગમાં આ સિદ્ધાંત છે ને બતાવવામાં આવ્યો છે. ત્યાં તેના આચરણની પદ્ધતિ પ્રક્રિયા પણ બતાવવામાં આવી છે અને તેના દ્વારા દેવહૂતિજીનો મોક્ષ થયાની કથા પણ છે. તો અન્ય પુરાણોમાં પણ સાંખ્યમાં બતાવેલા 25 તત્વો સહિત પ્રકૃતિ અને આત્માનું નિરૂપણ છે. આ બધા પુરાણો વેદમૂલક છે, તેથી તે પ્રમાણરૂપ છે. પુરાણો છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ઋષિઓએ તેમની સ્મૃતિઓમાં અને પુરાણોમાં ત્યાગની એક જ પદ્ધતિ બતાવી નથી. તેની અનેક પદ્ધતિઓ છે, પરંતુ બધી પદ્ધતિઓમાં આત્મા સિવાય સર્વનો ત્યાગ કરીને આત્મ સ્વરૂપમાં સ્થિતિ કરવાને જ મોક્ષ કહ્યો છે. માટે સિદ્ધાંત એક છે, ફળ પણ એક જ છે. જુદી જુદી પદ્ધતિનું જુદું જુદું ફળ નથી. તો અબાહ્યતઃ એટલે નિરીશ્વર સાંખ્ય તે વેદથી વિમુખ છે, માટે તેના સેવનથી મોક્ષ ન મળતા નરક મળે છે. એટલે શ્રી મહાપ્રભુજીએ તત્વાર્થ દીપ નિબંધમાં આ અભિપ્રાય આપ્યો છે. માટે શેશ્વર સાંખ્ય અનુસાર મોક્ષનું સાધન કરવું જોઈએ. આ અબાહ્યતઃ નહીં, સમજાઈ ગયું? નિરીશ્વર સાંખ્ય પ્રમાણે નહીં. તો આમ શ્રી મહાપ્રભુજીએ ત્યાગ દ્વારા સ્વતઃ મોક્ષનો પ્રકાર, તેના સાધન, ફળ અને તેનું નિરૂપણ કરનારા શાસ્ત્ર બતાવ્યા કે આટલા શાસ્ત્રો છે જેમાં મોક્ષ છે આ પ્રકારે બતાવ્યો છે. હવે શ્રી મહાપ્રભુજી અત્યાગ દ્વારા સ્વતઃ મોક્ષનો પ્રકાર છે એ બતાવે છે. ઓમાં બધાનો ત્યાગ કરવાનો અને ખાલી આત્મામાં સ્થિતિ કરવાની વાત છે. આગળ આપણે જોઈએ આ 9મા શ્લોકની અંદર. હવે આપણે જોઈએ કે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે અત્યાગે યોગ માર્ગોહી, જો તમારાથી બાહ્ય પદાર્થોનો ત્યાગ દ્વારા અહંતા અને મમતાનો નાશ કરવાની ક્ષમતા ના હોય તો તેના માટે બીજો એક રસ્તો છે. તે છે અત્યાગનો. તેમાં ઇન્દ્રિયોનું દમન બાહ્ય પદાર્થોના ત્યાગ દ્વારા નથી, પણ મન દ્વારા છે. તેને યોગ માર્ગ કહેવામાં આવે છે. તો આગળ સાંખ્ય જોયું, હવે યોગ માર્ગ વિશે કહે છે. તો આ યોગ માર્ગનું નિરૂપણ પણ શેશ્વર સાંખ્યમાં જ છે. તેના મુખ્ય પ્રવર્તક આચાર્ય પતંજલિ છે અને તેનો ગ્રંથ પાતંજલ દર્શનના નામે પ્રસિદ્ધ છે. તેમાં 1 અધ્યાય અને તેના 4 પાદ છે. તેમાં યોગની વ્યાખ્યા આપી છે. યોગશ્ચિત્ત વૃત્તિ નિરોધ, ચિત્તની વૃત્તિનો નિરોધ થવો તેનું નામ યોગ. કેનું નામ યોગ? તો કે ભાઈ ચિત્તની વૃત્તિઓનો નિરોધ થવો. ચિત્ત એટલે ચિન્મય આત્મા, એવો અર્થ છે એ સમજવાનો છે. હવે એ આત્મામાંથી જ્યારે દેહાભિમાન દૂર થાય અને વિવેક જાગે, તેને પરિણામે તેનું કર્તવ્યપણું અભિમાનવશ નાશ પામે, ત્યારે આત્મા શુદ્ધ બુદ્ધિમાં સ્થિર થાય. તેનું નામ ચિત્તવૃત્તિનો નિરોધ. આ ચિત્ત છે ને એ ચિત્તની કુલ 5 પ્રકારની પ્રવૃત્તિઓ છે. ચિત્તની એક છે એ પ્રમાણ વૃત્તિ. દેખાતી અને વિચારાતી દરેક વસ્તુ માટે તે પ્રમાણ શોધે છે. તેની સત્યાસત્યતા પ્રમાણથી જ એ નક્કી કરે છે. એની પ્રૂફ હોવું જોઈએ તો સાચું છે કે ખોટું છે એ એના આધારે જ એ કરે નક્કી.
તો જેમ કે જે નજરો નજર દેખાય છે તે પ્રત્યક્ષ પ્રમાણ, તે સત્ય. જે નજરો નજર ન દેખાય પણ તે હોવાની કલ્પના અનુમાન કરી શકાય એ અનુમાન પ્રમાણ. તો જે શાસ્ત્રોએ બતાવ્યું છે તે શબ્દ પ્રમાણ. આવા પ્રમાણોથી વિચારવાની ચિત્તવૃત્તિ છે એને શું કહેવાય? પ્રમાણ વૃત્તિ. હવે આવે વિપર્ય વૃત્તિ. તો આ વિપર્ય વૃત્તિ એટલે જે નથી તેનો ભ્રમ. આવું ભ્રમાત્મક જ્ઞાન છે એ મિથ્યા છે. જેમ કે રાતના અંધકારમાં ચમકતી ચાંદી જેવી સફેદ ચીપને ચાંદી માની લેવી. તો એ વિપર્યયનો બીજો અર્થ છે સંશય. અંધારામાં વૃક્ષનું ઠૂઠું જોઈને આપણને શંકા થાય કે ભાઈ આ કોઈક માણસ ઊભો છે. ચિત્તમાં આવા વિચારો આવતા રહે છે. એને કહેવાય વિપર્ય વૃત્તિ, વિપર્યયી વૃત્તિ. તો વિકલ્પ આવી ત્રીજો, એક પદાર્થના ગુણધર્મો કે રૂપને સમજાવવા તેમાં બીજા પદાર્થોનું આરોપણ કરવામાં આવે તેને વિકલ્પ કહેવાય. જેમ કે આનું મુખ ચંદ્ર જેવું છે. વાસ્તવમાં મુખને અને ચંદ્રને કોઈ સંબંધ નથી, પણ ચિત્ત આ પ્રકારે વિચારે છે. પછી ચોથું થયું નિંદ્રા. તો અભાવનો આશ્રય કરી રહેનારની વૃત્તિ. જ્યારે તમો ગુણ વધે ને ત્યારે સમસ્ત વસ્તુઓના પરિત્યાગથી આ વૃત્તિ થાય. પાંચમું છે એ આવે સ્મૃતિ. જે પદાર્થો અગાઉ અનુભવ જે પદાર્થનો થયો હોય તેનું બુદ્ધિમાં આરોપણ થતા તેને યાદ આવે તે સ્મૃતિ. આ પાંચ વૃત્તિઓનો નિરોધ કરવાના બે ઉપાય છે, અભ્યાસ અને વૈરાગ્ય. અભ્યાસ એટલે આ બધી વૃત્તિઓ જે કહી એ વૃત્તિઓ રહિત ચિત્તની સ્થિતિ બનાવવાનો પ્રયત્ન કરવો. વૈરાગ્ય એટલે પદાર્થોમાં દોષો છે એ દેખવા, દોષો દેખી અને તેમાંથી ચિત્તને દૂર રાખવું. તો આ બંને યોગશાસ્ત્રની પ્રવૃત્તિ છે. અને ચિત્તમાં સત્વગુણ અશુદ્ધ છે તે શુદ્ધ થાય, બધી અશુદ્ધિઓ નાશ પામે, જ્ઞાન પ્રાપ્ત થાય અને વિવેક જાગે. ત્યાં સુધી યોગના 8 અંગોનું અનુષ્ઠાન કરતા રહેવું જોઈએ. એ 8 અંગો આ પ્રમાણે છે. પેલું છે યમ. 5 પ્રકારનો છે એ અહિંસા, સત્ય, અસ્તેય, ચોરી ના કરવી, બ્રહ્મચર્ય, અપરિગ્રહ. તો ભોગના સાધનનો સ્વીકાર ના કરવો એને કહેવાય અપરિગ્રહ. આ 5 મહત વ્રતોનું પાલન કરવું એને કહેવાય યમ. હવે આવ્યો નિયમ. એ પણ 5 છે. શૌચ પવિત્રતા, સંતોષ તપ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન. તો પવિત્રતા એ 2 પ્રકારની, બાહ્ય અને આંતર. બાહ્ય એટલે માટીથી અશુદ્ધ શરીર શુદ્ધ કરવું. આંતર પવિત્રતા એના 4 તત્વો છે અંદરથી શુદ્ધ થવાના: મૈત્રી, કરુણા, હર્ષ અને ઉપેક્ષા. તો સુખની મિત્રતા કરવી, તેની ઈર્ષા ન કરવી, દુઃખી તરફ કરુણા રાખવી, તેના તરફ ઉદાસીનતા ન રાખવી, પુણ્યવાન તરફ હર્ષ રાખવો, તેની જેમ પુણ્ય કર્મ કરવા અને એ પાપની ઉપેક્ષા કરવી, તેનો વિચાર ન કરવો. આમ બાહ્ય અને આંતરિક શુદ્ધિ રાખવાથી ને 5 ફળ મળે. સત્વ શુદ્ધિ, રજોગુણ તમોગુણ દૂર થાય. સામાન્યસ્ય એટલે કે મનમાં ખેદનો અનુભવ ન થાય, મન પ્રસન્ન રહે. એકાગ્રતા કે જે વિષયમાં ચિત્તને જોડવામાં આવે ત્યાં તે સ્થિર રહે. પછી ઇન્દ્રિય જય. ઇન્દ્રિયો તેમના લૌકિક વિષયોમાં ન જાય, તેને દ્રઢ પોતે રહેવા લાગે. ઇન્દ્રિય. તો આત્મદર્શન યોગ્યતા. ચિત્તને આત્માના દર્શન કરવાનું સામર્થ્ય છે એ મળે. બીજી વાત આવી હતી સંતોષની. તો અર્થ છે એ જાણીતો જ છે. તેનાથી અંતઃકરણને સુખ શાંતિનો અનુભવ થાય છે અને તેનું 100મા ભાગનું સુખ પણ બહારથીને મળતું નથી. જો સંતોષ હોય એને એમાં જે મળે સૌ સુખ એ. તો તપ ત્રીજું કીધું. એટલે તપ એટલે વિવિધ પ્રકારના વ્રતો. તપના અભ્યાસથી ચિત્તની કલેશરૂપી અશુદ્ધિ દૂર થાય છે અને અણિમા આદિ શુદ્ધિઓ પ્રાપ્ત થાય છે. ચોથું બતાવ્યું કે સ્વાધ્યાય એટલે
સ્વાધ્યાય એટલે પ્રણવ સહિત ઈષ્ટ મંત્રનો જપ કરવો. તેના ફળ રૂપે ઈષ્ટદેવ પ્રત્યક્ષ દર્શન આપે છે. પાંચમું આવ્યું ઈશ્વર પ્રણિધાન, એટલે કે જે ક્રિયા કરવી તે કોઈ પણ ફળની કામના વિના ઈશ્વરને સમર્પણ કરવી. તેનાથી ચિત્ત છે એ પાપમાં લપેટાતું નથી, તેને સમાધિ સિદ્ધ થાય છે. તપ, સ્વાધ્યાય, ઈશ્વર પ્રણિધાન એ 3 ક્રિયા પ્રયોગ છે. તેનાથી 5 પ્રકારના કલેશો દૂર થાય છે. અવિદ્યા, જે પદાર્થ આત્મા નથી તેને આત્મા માનીને તેમાં મોહ છે એ રાખવો, એને કહેવાય અવિદ્યા. બીજું આવ્યું અસ્મિતા, તો કે વસ્તુતઃ આત્મા કરતા અને ભોગતા ન હોવા છતાં તેના કરતાના ભોગતા એને માનવું. ત્રીજું આવે રાગ, તો સુખના સ્મરણથી સુખના સાધનોનો લોભ, એને કહેવાય રાગ. દ્વેષ, એને શત્રુતા કહેવાય, સીધી વાત. અને પાંચમું છે અભિનિવેશ, તો શરીર અને ઇન્દ્રિયોનો મૃત્યુથી નાશ થવાનો ભય. આ કલેશ દૂર થતા ચિત્તને સમાધિ સિદ્ધ થાય છે. ત્રીજી વાત આવી આસન, તો આસનના વિવિધ પ્રકારો છે, જેવા કે પદ્માસન, દંડાસન, સ્વસ્તિકાસન, શવાસન. આ બધા આસન છે એ એવા હોવા જોઈએ કે તેમાં સ્થિતિ કરવાથી સ્થિર સુખ મળે. આ આસનોના અભ્યાસથી યોગીને ગરમી, ઠંડી, તરસ, ભૂખ કોઈ પીડતા જ નથી, એનાથી કોઈ અસર ના થાય. આસન સિદ્ધ થતા પ્રાણાયામ થઈ શકે છે. તો પ્રાણાયામ આવ્યું. હવે શરીરમાં લેવાતા અને બહાર કઢાતા શ્વાસ અને ઉચ્છ્વાસને રોકવા તે પ્રાણાયામ. તેના 3 પ્રકાર છે. રેચક, તો કે ભાઈ એમાં શ્વાસ ધીમે ધીમે બહાર કાઢવો, એને કહેવાય રેચક. પૂરક, શ્વાસ ધીમે ધીમે અંદર લેવો. કુંભક, શ્વાસને રોકી સ્થિર કરવો. તો પ્રાણાયામ વખતે ઈષ્ટ મંત્રનું આવર્તન થાય. પ્રાણાયામથી ચિત્ત પર લાગેલું કલશનું આવરણ છે એ દૂર થાય છે, ચિત્ત સ્થિર થાય છે. પ્રત્યાહાર, નેત્ર વગેરે ઇન્દ્રિયો તેમના ભૌતિક રૂપ આદિ વિષયોથી પાછી વળી અને આત્મ સ્વરૂપમાં સ્થિર થાય તે પ્રત્યાહાર કહેવાય. અને ઇન્દ્રિયો વસ્ત થતા ચિત્ત બહારના વિષયોમાં પછી ભટકતું નથી. છઠ્ઠું આવ્યું ધારણા, તો યોગના ઉપરના જે 5 અંગો છે એ બતાવ્યા એ બાહ્ય હતા, બાકીના 3 છે એ અંતરંગ છે. તો ચિત્તને બાહ્ય વિષયોથી અળગું કરી શરીરની ભીતર રહેલા નાભી ચક્ર, હૃદય કમળ, મસ્તક આદિ સ્થાનોમાં તેને સ્થિર કરવું, તેને કહેવાય ધારણા. તો આ જે આગળ કહ્યા એ 5 અંગો સિદ્ધ થાય તો જ આ ધારણા થાય, નકર ના થાય. હવે આવ્યું ધ્યાન, જે સ્થાનમાં ધારણા કરી હોય તે જ સ્થાનનું જ્ઞાન છે સ્થિર રહે, તેને કહેવાય સમાધિ, ધ્યાન. હવે આવ્યું સમાધિ, જ્યારે ધ્યાનમાં કોઈ પદાર્થનું ભાન રહે જ નહીં ત્યારે તે સમાધિ કહેવાય. તો આ 8 અંગોના અભ્યાસથી યોગ સિદ્ધ થતા ચંચળ મનનો નિરોધ થાય ત્યારે આત્મા પોતાની મૂળ સ્વરૂપ અવસ્થાને છે એ પામી અને કૃતાર્થ થાય છે, અને તે જ મોક્ષ છે. યોગ દ્વારા મોક્ષ કેવી રીતે મળી શકે? આ રીતે, એટલું કીધું રાઈજને એ બધી રીતે. આથી શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે યોગ માર્ગમાં બાહ્ય ત્યાગ નથી. યમ આદિ 8 અંગોના અભ્યાસથી મનથી ને ત્યાગ થતા યોગ સિદ્ધ થાય છે અને ત્યારે મોક્ષ મળે છે. તો જોયું ને, સાંખ્યથી અને યોગથી સ્વપ્રયત્નો દ્વારા મોક્ષ મેળવવો કેટલો બધો મુશ્કેલ છે. તો આમ શ્રી મહાપ્રભુજીએ સ્વતઃ મોક્ષના 2 પ્રકારો બતાવ્યા. હવે પરત મોક્ષના પ્રકારો બતાવી રહ્યા છે, એ આપણે હવે પછીના સત્સંગમાં જોઈશું. તો વૈષ્ણવો, તમને આજે સત્સંગમાં આનંદ આવ્યો હોય, કોઈ સારી માહિતી પ્રાપ્ત થઈ હોય, સચોટ સાચી માહિતી, તો વિડીયોને લાઈક, કમેન્ટ ને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને આ સત્સંગનો લાભ મળે. અને તમારે આવા જ સત્સંગો મેળવવા માટે, હજુ પણ રસપ્રદ પુષ્ટિ માર્ગીય સત્સંગો સાંભળવા માટે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરવું. અને અમારી સાથે રોજે રોજ સત્સંગમાં નિત્ય લાઈવ છે ને 9:30 વાગ્યે થાય ભગવદ્ વાર્તા અર્થે, તો એમાં પણ તમારે જોડાવવું. અને પુષ્ટિ માર્ગીય સત્સંગો રોજે રોજ તમને પ્રાપ્ત થતા રહેશે, માટે પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.